હંમેશા મને બહુ જ મજા આવે છે અને આ જે પ્લેટફોર્મ છે એની થ્રુ આપણે વાત કરી શકીએ છીએ એ જ આ વખતમાં આ ટાઈમમાં બહુ મોટી વાત છે એન્ડ આઈ ફીલ વેરી પ્રિવિલેજ્ડ દેટ આઈ એમ એબલ ટુ કન્વે અ લોટ ઓફ માય થોટ્સ ટુ ઓલ ઓફ યુ through this medium, which is great. So let me start saying something about the topic that I've chosen, which is improvisation. I think improvisation is a part of life. અને આખી લાઈફમાં આપણે ખૂબ ઇમ્પ્રોવાઇઝ કરીએ છીએ, કોન્સ્ટન્ટલી ઇમ્પ્રોવાઇઝ કરીએ છીએ. આપણે એક એક્ટર બનવાની જરૂર નથી ઇમ્પ્રોવાઇઝ કરવા માટે, અને દેટ ઇઝ વોટ ઇઝ fascinating about this thing called improvisation. કેમ કે આપણે નાનપણથી જ્યારે નાના હોઈએ છીએ ત્યારથી જ આપણે ઇમ્પ્રોવાઇઝ કરવાની શરૂ કરીએ છીએ અને અલગ અલગ ચીજો પર ઇમ્પ્રોવાઇઝ કરીએ છીએ. ઘણા લોકો ગેમ્સમાં ઇમ્પ્રોવાઇઝ કરીએ. આપણી પાસે બહુ બધી ટોયઝ ના હોય તો આપણે, જ્યારે હું નાની હતી ત્યારે અમે લોકો તો ટોયઝ ઇમ્પ્રોવાઇઝ કરતા, ચીજો ઇમ્પ્રોવાઇઝ કરતા, રમવા માટે ચીજો ઇમ્પ્રોવાઇઝ કરતા. અને પછી મોટા થતાં એ ચીજો અલગ અલગ તરહ સે આપણે ઇમ્પ્રોવાઇઝ કરવાની ટ્રાય કરીએ અને કરીએ છીએ. ઓલ ઓફ અસ ડુ ઇટ ઓલ ધ ટાઈમ. એન્ડ મને એવું લાગે છે થિયેટરમાં કે એક્ટિંગમાં કે સિનેમામાં સૌથી ઇમ્પોર્ટન્ટ ચીજ જ ઇમ્પ્રોવાઇઝેશન છે. આપણે કેરેક્ટર લઈએ, અમને કેરેક્ટર મળે એન્ડ યુ ગેટ ધીસ ફિલિંગ કે આપણે આવી રીતે કરી શકીએ આ કેરેક્ટરને અને આને આવી રીતે પ્લે કરી શકીએ. પછી તમે જ્યારે રીડિંગના સ્ટેજ પર જાઓ તો એ કેરેક્ટર સાથે તમે અલગ અલગ તરહથી બોલવાની કોશિશ કરો. ઓલ ધીસ ઇઝ નોન એઝ ઇમ્પ્રોવાઇઝેશન. ઓલ ધીસ ઇઝ a part of this whole process which is called improvisation. એટલે you start improvising on every little thing about that character. બીજા કેરેક્ટર સાથે જે આપણી કનેક્ટ હોય એમાં ઇમ્પ્રોવાઇઝેશન્સ થાય અને એ જ આખો પ્રોસેસ જે છે એ મજાનો છે, એ મજેદાર છે. એકવાર આપણા હાથમાં બધું આવી જાય ને પછી થોડુંક ઇઝી થઈ જાય છે, થોડુંક સમજાઈ જાય છે કે આવી રીતે કરી શકાય. થિયેટરમાં એ ચેન્જ મને ડેફિનેટલી લાગે છે કે હરેક શો સાથે તમે અલગ તરહથી કરી શકો અને દેટ ઇઝ અગેન એન ઇમ્પ્રોવાઇઝેશન બાય ઇટ સેલ્ફ. સો આઈ પર્સનલી ફીલ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ અબાઉટ એક્ટિંગ ઇઝ ઇમ્પ્રોવાઇઝેશન્સ. ધ હોલ પ્રોસેસ ઓફ ક્રિએટિંગ અ કેરેક્ટર ઇઝ કોલ્ડ ઇમ્પ્રોવાઇઝેશન એન્ડ દેટ ઇઝ વોટ makes me fascinated with acting. કેમ કે મને લાગે છે હું નાની હતી ને ત્યારથી ખૂબ ઇમ્પ્રોવાઇઝ કરતી. મને યાદ છે મારી મા છે ને કે અચ્છા સુપ્રિયા, હવે હું તને એક સ્ટોરી કહું છું. એટલે એ સ્ટોરી કહેવાની શરૂ કરે એટલે હું પછી કહું ના મમ્મા આવી રીતે નહીં, પછી છે ને આવું થયું. એટલે એ વખતે પણ હું ઇમ્પ્રોવાઇઝ કરીને એમને કેરેક્ટર્સ કહું કે એ કેરેક્ટરે શું કર્યું એ કહું અને દેન શી વુડ પુટ દેટ ઇન ટુ હર સ્ટોરી અને આગળ વધે અને પછી પાછું રોક. એટલે એ કોન્સ્ટન્ટ પ્રોસેસ મારો ચાલ્યા કરતું હતું. એટલે આઈ થિંક ત્યારથી જ મને ખૂબ મજા આવતી હતી અલગ અલગ ચીજોની સાથે રમવાની, અલગ અલગ ચીજોની સાથે ઇમ્પ્રોવાઇઝ કરવાની. બીજું જે મેં વિચાર્યું અને બીજે ઓલવેઝ માઇન્ડમાં રાખ્યું એવરી ટાઈમ આઈ ડુ અ કેરેક્ટર ઇઝ દેટ ઇમ્પ્રોવાઇઝેશન ફ્રેશ હોવું જોઈએ. હંમેશા સ્ટેલ થઈ જાય ને એની પછી મજા ના આવે. એટલે એ ફ્રેશ રાખવા માટે ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ દેટ હેપન્સ ઇઝ યુ આર ઓલ ધ ટાઈમ વોન્ટિંગ ટુ કીપ અલાઇવ યોર સેલ્ફ. એટલે તમે નવી નવી ચીજો વિચારો, નવી નવી ચીજો જુઓ, નવી નવી ચીજો વાંચો, ત્યારે તમારું માઇન્ડ કોન્સ્ટન્ટલી નવી નવી ચીજો શોધે અને
એ બધી ચીજો તમને હેલ્પ કરે ઇમ્પ્રોવાઇઝ કરવામાં. જ્યારે તમારી પાસે કોઈ પણ કેરેક્ટર આવે, ત્યારે તમારી પાસે કંઈ પણ એવી ચીજ હોય તો તમે તરત એ પેલું જે માઇન્ડ તમે ઓલરેડી અટ્યુન કરી નાખ્યું છે આવી રીતે વર્ક કરવામાં, એ તમને હેલ્પ કરે અને તમે ઇમિડિયેટલી ફ્રેશલી કંઈક ઇમ્પ્રોવાઇઝેશન ક્રિએટ કરી શકો. મેં કેમ કે કોઈ એવી ફોર્મલ ટ્રેનિંગ કે એવી રીતે કોઈ સ્કૂલ કે એવી રીતે હું કંઈ ગઈ નહીં એક્ટિંગ શીખવા માટે, એટલે મને એવું લાગે છે કે મને સૌથી વધારે હેલ્પ જે વર્કશોપ્સ અમે કર્યા હોય કે જે અમે નાના નાના બધા મળીને અમે કામ કરીએ, એ પ્રોસેસથી મને ઘણું બધું શીખવાનું મળ્યું. અને એમાં ઇમ્પ્રોવાઇઝેશન વોઝ વન ઓફ ધ બિગેસ્ટ થિંગ્સ. કેમ કે આપણે 4 જણ મળીએ અને પછી એની સાથે તમે કેવી રીતે આ એક માની લો આ એક સીન છે, એને આપણે કેવી રીતે કરશું. એટલે બધાની પાસે અલગ અલગ એક ટેક હોય કે આપણે આવી રીતે કરાય, આવી રીતે કરાય. એટલે બધા જ્યારે આપણે એવી રીતે મળીને કરીએ એને ઇમ્પ્રોવાઇઝેશન કહીએ. અને એમાંથી તમે એ સીન કાઢો, એ સીન નીકળે, એ સીનમાં ઓડિયન્સને મજા આવે એવી સિચ્યુએશનમાં એ સીન પહોંચી શકે. એટલે મને જ્યારથી અમે લોકોએ મેં આ કામ શરૂ કર્યું છે અને અમે લોકો આ વર્કશોપ્સ કરતા હતા, તેમાં અમારે માટે આ ઇમ્પ્રોવાઇઝેશનનું જે સેશન હોતું હતું એ સૌથી ઇમ્પોર્ટન્ટ હોતું હતું. એક વોઇસ કરાવે, પણ ઓલ ધોઝ વર મિકેનિકલ સેશન્સ જે તમે બેસિક શીખો. પણ ઇમ્પ્રોવાઇઝેશન વોઝ વન સેશન વિચ ઓલવેઝ મેડ મી ફીલ કે આમાં એક્સાઇટમેન્ટ છે, આમાં એવી ચીજ છે જેમાં મજા આવે છે અને જેમાં કરવામાં મજા આવે છે, જેનાથી હું ક્રિએટ કરી શકું છું, જેનાથી હું કેરેક્ટર્સ બનાવી શકું છું. અને એ મારે માટે સૌથી ઇમ્પોર્ટન્ટ હતો કે અલગ અલગ કેરેક્ટર્સની સ્ટોરીઝ, એ લોકોના ફિલિંગ્સ હું મારા ઓડિયન્સ સુધી પહોંચાડું અને મારા ઓડિયન્સને મારું કામ ગમે, મારું કામ જોઈને એ લોકોને ખુશી પણ થાય, દુઃખ થાય, બધું જ થાય. ઓલ કાઇન્ડ્સ ઓફ ઇમોશન્સ તમે લોકો એઝ એન ઓડિયન્સ એ લોકો એક્સપિરિયન્સ કરી શકે, પણ ટ્રુથફુલી. અને એ ટ્રુથફુલ રહેવામાં ઇમ્પ્રોવાઇઝેશન એક બહુ જ મોટો હાથ હતો. કેમ કે એ પ્રોસેસમાંથી તમે એ ટ્રુથ શોધી શકો છો. જેવું મેં તમને પહેલાં જ કહ્યું કે આપણે છે ને નાનપણથી જ ઇમ્પ્રોવાઇઝ કરતા હોઈએ છીએ. ઘણીવાર તો આપણે માને કોઈ જૂઠું બોલવું હોય ને તોય આપણે સ્ટોરી ઇમ્પ્રોવાઇઝ કરીએ. ને ક્યારેક આપણે ફ્રેન્ડ્સને સાથે જરાક બઢાવો દેવો હોય તોય આપણે ઇમ્પ્રોવાઇઝ કરીએ કે અમે તો આમ ઠાક માર્યો હતો ને એવી. એટલે ઓલવેઝ આપણું માઇન્ડ જે છે એ ટ્યુન્ડમાં હતું. હંમેશા બધાનું જ હોય છે કે આપણે અલગ અલગ સિચ્યુએશનમાં અલગ અલગ ચીજો ઇમ્પ્રોવાઇઝ કરીએ. એ આટલી નાનકડી પ્રોસેસમાંથી તમે જો એને શીખવાડો, એને હોન કરો, એઝ દે સે, એને પોલિશ કરો, તો તમે એક ટાઈમ પર whenever you want to start acting or you want to create characters, એ તમને પ્રોસેસ આખો ઇમ્પ્રોવાઇઝેશનનો એટલો બધો હેલ્પ કરશે, which will be great fun. That's the enjoyable part of acting. પછી તો નહીં તો થોડુંક ટીડિયસ પણ હોય છે નહીં એક્ટિંગ, કે 50 ટેક એક જ ચીજના આપવાના અને 4 વર્ષ એક જ ચીજ કરવાની. એ પ્રોસેસમાં જો ખુશી અને ઇન્ટરેસ્ટ રાખવો હોય તો એમાં ઇમ્પ્રોવાઇઝેશન એક સખત ઇમ્પોર્ટન્ટ ચીજ હોય છે. એટલે મને પર્સનલી આટલા બધા વર્ષો કામ કર્યા પછી એ રિયલાઇઝ થયું છે કે ઇમ્પ્રોવાઇઝેશનથી આપણે કેરેક્ટર્સ બનાવીએ છીએ. આપણું ઇમેજિનેશન, આપણી એક્સપિરિયન્સીસ, એ બધાનું એમેલ્ગમેશન ઇઝ a character that you make, and which if you can put across to your audience and hope that they like what you are doing. મેં પોતાને માટે પોતાની રીતે જેવી રીતે હું આ પ્રોસેસથી ગુજરી છું એ તમને કહું છું. બધાનો પોતપોતાનો તરીકો હોય છે, પોતપોતાની રીતે જ શીખે છે. પણ મારા એક્સપિરિયન્સથી હું આટલું જ કહી શકું કે જે મજા છે એ ઇમ્પ્રોવાઇઝેશનમાં છે.
અને એ પ્રોસેસને કદી પણ કોઈ પણ કહે ને કે ના જરૂર નથી કંઈ કરવાની, તમે જેવી રીતે લાઈન જો એવી રીતે બોલી દો, તો એ મને લાગે છે એ પર્સનને ખબર નથી કે શું કરવું છે. ત્યારે એ કે જે પણ માણસ આપણને ઇમ્પ્રોવાઇઝ કરવાનો એક છૂટો હાથ આપે, એ ડિરેક્ટર હોય કે કો એક્ટર હોય કે કોઈ પણ હોય, એની સાથે કામ કરવામાં સખત મજા આવે. સો મિત્રો, મારે માટે તો સૌથી ઇમ્પોર્ટન્ટ ચીજ આ જ હતી અને હું આની જ પ્રોસેસથી આ બધું શીખી જેટલું શીખી. અને અમે લોકો વર્કશોપ્સમાં, જે હું તમને કહેતી હતી કે અમે લોકો વર્કશોપ્સમાં ઇમ્પ્રોવાઇઝેશનની ગેમ્સ રમતા કે કેવી રીતે આપણે ઇમ્પ્રોવાઇઝ કરીએ. અને એ જે એ એક્સપિરિયન્સ જે મેં પહેલી વાર કર્યો, હું કંઈ જ ન બોલી, ખબર છે, આખા વર્કશોપના સેશનમાં મેં એક ઇમ્પ્રોવાઇઝેશન નહીં કર્યું અને એક ચીજ મને દિમાગમાં જ નહીં આવી કે શું હશે, આ કેવી રીતે, આ શું બધા લોકો બોલી રહેલા છે. એટલી બધી હું વરીડ હતી કે આ શું છે, એ ઇમ્પ્રોવાઇઝેશન શું છે. એટલે હું એટલી બધી કન્ફ્યુઝ થઈ ગઈ હતી. પછી ધીરે ધીરે એ પ્રોસેસથી ગુજરતા રિયલાઇઝ થયું કે એટલું ડિફિકલ્ટ નથી, કેમ કે આપણે હંમેશાથી ઇમ્પ્રોવાઇઝ કરીએ છીએ. તો એ તમારા જે ઇમેજિનેશનના જે કીડા હોય ને મગજમાં, એ ખોલી નાખો અને એની થ્રુ તમે જાઓ. લેટ યોર સેલ્ફ ગો. એ મને રિયલાઇઝ થયું કે ઇમ્પ્રોવાઇઝેશનનો એક મોટો ફેક્ટર હોય છે, લેટ યોર સેલ્ફ ગો. ડુ નોટ થિંક કે હું આ નહીં કરી શકું. આ પ્રોસેસ બહુ જ આસાન છે. પહેલાં કદાચ એવું લાગે કે જેમ બધા લોકો આજુબાજુ હોય ને, એમાં થોડાક આમ મને તો બહુ જ વરીડ થઈ જાઉં છું, આ બધા જોઈએ છે, ઓ કેવી રીતે થશે. પણ એ પ્રોસેસથી તમે જો ઊંચા ઉઠી શકો તો ઇમ્પ્રોવાઇઝેશનમાં સખત મજા આવે. ત્યારે તમને મજા આવે એટલે તમે નવું કેરેક્ટર ક્રિએટ કરી શકો. એટલે ઇમ્પ્રોવાઇઝેશનની સાથે સાથે મોર ઇમ્પોર્ટન્ટ ઇઝ ઓલ્સો લેટિંગ યોર સેલ્ફ કોન્શિયસનેસ ગો. ખુલ્લી રીતે વિચારો, એમ્બેરેસ ના થાવ પોતાની જાત સાથે. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર યુ ટુ બી એબલ ટુ ઇમ્પ્રોવાઇઝ કરેક્ટલી. એટલે આ બધું એક પ્રોસેસ છે અને આ પ્રોસેસની થ્રુ આપણે જતાં કેરેક્ટર્સ બનાવીએ છીએ. અને મને એવું લાગે છે કે હમણાં કોઈકે મને કહ્યું કે ઇઝ ઇમ્પ્રોવાઇઝેશન લાઈક નેચરલ એક્ટિંગ. Improvisation is everything, is acting basically. You are improvising because you are કેરેક્ટર ક્રિએટ કરો, ચાહે તમે એને પછી કેટલું તમે નેચરલ બનાવી શકો. તમે બેસિક ઇમ્પ્રોવાઇઝેશન કર્યું કે ભાઈ હું અહીંયાથી અહીંયા જઈશ અને આવી રીતે એક્ટ કરીશ ને આ કરીશ ને તે, આ તમે ઇમ્પ્રોવાઇઝ કર્યું કે આ સિચ્યુએશનમાં આ બાઈ કેવી રીતે કરશે, એ બધું તમે ઇમેજિન કરીને ઇમ્પ્રોવાઇઝ કર્યું. એની પછી તમે એને પ્રેક્ટિસ કરશો, એની ઉપર કામ કરશો, એને વધારે રવા કરશો, ત્યારે જઈને એ નેચરલ થઈ જશે. એ તમારો અંદરનો એક પ્રોસેસ થઈ જશે. તમારું બોડી એને એક્સેપ્ટ કરી લેશે એઝ નોર્મલ એન્ડ નેચરલ. એટલે એ એક પ્રોસેસ છે. ઇમ્પ્રોવાઇઝેશન નેચરલ હોય કે નહીં એ ડિપેન્ડ્સ. પહેલી વાર તો મારાથી તો કદી નોર્મલ નેચરલ ઇમ્પ્રોવાઇઝેશન્સ થયા નથી. ઘણીવાર બહુ જ પુટ ઓન થઈ જાય અને પછી એને થોડુંક ટોન ડાઉન કરવાનું, એને થોડુંક આવી રીતે વિચારવાનું, એને થોડુંક અલગ રીતે વિચારીને જોવાનું. એ પ્રોસેસથી જતાં એને નેચરલ અને નોર્મલ કરી શકાય. બટ ઇમ્પ્રોવાઇઝેશન ઇન ઇટ સેલ્ફ હેલ્પ્સ અ લોટ. તો મને એવું લાગે છે કે એક્ટિંગ માટે it is important to એક તો બી લેસ સેલ્ફ કોન્શિયસ. હું જ્યારે યંગ હતી ને ત્યારે હું બહુ સેલ્ફ કોન્શિયસ હતી અને બહુ જ વિચાર કરતી કે લોકો શું વિચારે છે, હું આવી રીતે કરીશ તો બધા હસશે, તો બધા આવું થશે, તો આવું. એ બધા માઇન્ડમાં સવાલો અને કન્ફ્યુઝન્સ બહુ હતા મને. અને ધીરે ધીરે મેં પોતાની જાતે કહ્યું કે ઇટ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ લોકો શું કહેશે એનો. લોકો અહીંયા અમારા આજુબાજુ 10 લોકો જે છે એનું મને
એ અફેક્ટ ન કરવા જોઈએ. હું મારું કેરેક્ટર જે છે મારા ઓડિયન્સ સુધી પહોંચાડવા માંગુ છું. હું એ લોકોની આઈ એમ બાઉન્ડ બાય ધેમ. દે વોન્ટ ટુ સી ધીસ કેરેક્ટર, દે વોન્ટ ટુ નો ધ સ્ટોરી ઓફ ધીસ કેરેક્ટર. એટલે આજે 10 લોકો અહીંયા શું વિચારે છે એનું ના વિચાર કરીને એને મોટા પૈમાનેથી જોવાનું. એવી રીતે મેં જ્યારે વિચાર કરવાનો શરૂ કર્યો ને તો ઇટ બીકેમ મચ ઇઝીયર. દેટ ઇઝ વોટ આઈ ફીલ ઇઝ લૂઝિંગ યોર સેલ્ફ કોન્શિયસનેસ. સેલ્ફ કોન્શિયસ નહીં થઈને ઘણીવાર બધા મને કહેતા, જ્યારે હું યંગ હતી ત્યારે મને બધા કહેતા એકદમ બિંદાસ હોવાનું. બિંદાસ એક્ટર હોય એટલે એકદમ બિંદાસ હોય. I don't feel that way. Bindas doesn't mean that you go beyond. Every character has a limitation. એ લિમિટેશનની થ્રુ જ આપણે વર્ક કરવું પડે અને એ જ લિમિટેશનની થ્રુ આપણે એને એક્સપ્રેસ કરવું પડે, એના ફિલિંગ્સ એક્સપ્રેસ કરવા પડે. એટલે હરેક જણ બિંદાસ થોડી હોય છે, પણ એઝ અ પર્સન યુ હેવ ટુ બી લેસ કોન્શિયસ ઓફ યોર સેલ્ફ. હું કોણ છું એ ઇમ્પોર્ટન્ટ નથી. હવે જેવી રીતે તમે લોકો અહીંયા બધા મને હંસાની વિશે પૂછો તો હંસા કોણ છે એ મારે માટે ઇમ્પોર્ટન્ટ છે. સુપ્રિયા પાઠક કોણ છે મારે માટે ઇમ્પોર્ટન્ટ નથી એ વખતે જ્યારે હું હંસા કરી રહેલી છું. એટલે દેટ ઇઝ વોટ આઈ મીન બાય લ્યુઝિંગ યોર સેલ્ફ કોન્શિયસનેસ. ઇમ્પ્રોવાઇઝેશન હેલ્પ્સ યુ ઇન દેટ because it makes you lose your self consciousness. It makes you become another character. હવે અમે જે રીતે હંસા લઈ લો, કેમ કે આપણે હંસાની વાત કરીએ છીએ તો હંસા લઈ લો. હંસામાં કેટલું ઇમ્પ્રોવાઇઝ કર્યું અમે. આખો વખત અમે લોકો જ્યારે પણ એક્ટિંગ કરતા, અને આતિશ કાપડિયા જે ડિરેક્ટર છે એ સચ અ ગ્રેટ ડિરેક્ટર ઓન બિકોઝ હી વુડ રિયલી લેટ યુ ગો. અને એ ઇમ્પ્રોવાઇઝેશન્સ કરતાં અમારા હાથે એ કેરેક્ટર કોલ હંસા આવ્યું, જે તમને લોકોને એન્ટરટેન કર્યું આટલા વખત માટે. અને આઈ એમ વેરી હેપી એન્ડ થેન્કફુલ ટુ ઓલ ઓફ યુ કે તમને એ કેરેક્ટર ગમ્યું. પણ ઇટ વોઝ અ હોલ પ્રોસેસ ઓફ ઇમ્પ્રોવાઇઝેશન્સ, ઓફ વર્કિંગ ઓન અ કેરેક્ટર, ઓફ લૂઝિંગ ધ સેલ્ફ કોન્શિયસનેસ. આટલી બેવકૂફ ઓરત બનવાનું કોઈ ઇઝી કામ નહોતું મારે માટે, કેમ કે એમાં જરૂર એવું હતું કે ઓહો આ બધા શું કહે છે, હું આટલી બુદ્ધું છું, હું આટલી છું. એ બધું જ મારે ભૂલી જવું પડ્યું. અને એ કેરેક્ટરને હા હંસા આવી જ છે, અને હંસાને માટે ઇમ્પોર્ટન્ટ શું છે એ ચીજોને વિશે વિચાર કરવાનું મને વધારે ઇમ્પોર્ટન્ટ લાગી. એટલે દેટ ઇઝ હાઉ આઈ થિંક વી બિલ્ડ કેરેક્ટર્સ, એન્ડ દેટ ઇઝ વોટ આઈ થિંક ઇઝ એક્ટિંગ, એન્ડ દેટ્સ વોટ આઈ એન્જોય ધ મોસ્ટ. મને સૌથી વધારે મજા એક્ટિંગ કરવામાં જ આવે છે અને તમને બધાને એન્ટરટેન કરવામાં. સો આઈ ફીલ ઇફ યુ હેવ એનીથિંગ દેટ આઈ કેન ટોક ટુ યુ અબાઉટ, પ્લીઝ લેટ મી નો. તમે પૂછો મને, હું જરૂર જવાબ આપવા માટે રેડી છું. ઇફ ધ ઇમ્પ્રોવાઇઝેશન ઇઝ નોટ acceptable by the director, I feel the director has gone wrong, not you. Yes, we all have to work with the director and according to the directors. Therefore it is important કે તમે પોતાની જાતે છોટું જેટલું પણ તમે અલાવ કરે એટલું ઇમ્પ્રોવાઇઝ કરો, પણ કરો જરૂર. ડોન્ટ લેટ ઇટ ગો. હાઉ ડુ આઈ પ્રિપેર ફોર અ રોલ? એઝ આઈ સેડ, આઈ ઓનલી વર્ક ઓન ઇમ્પ્રોવાઇઝેશન્સ. ઇન ધ સેન્સ મને કંઈક કેરેક્ટર આવે એની વિશેનું પાછળનું આગળનું એ શું હશે, એ કેવી રીતે બિહેવ કરશે, એ બધી ચીજો હું વિચાર કરું અને એની થ્રુ એક પ્રોસેસ કરીને એક લેડી બનાવું, એક બાઈ બનાવું. ચાહે માં હોય, ચાહે એ કોઈ બહેન હોય કે કોઈ પણ કેરેક્ટર હોય, એનું એક અસ્તિત્વ બનાવું પોતે જ પહેલાં, અને પછી એને જેટલું મારી પોતાની અંદર એ કેરેક્ટરને હું અલાવ કરું એટલું કેરેક્ટર હું આવે અંદર, એટલું ઇઝીયર થાય મને એને આગળ તમારી તરફ પહોંચાડવા માટે. હાઉ ડુ આઈ પિક અપ માય સેલ્ફ આફ્ટર અ ફેલ્ડ પ્લે? દેટ્સ અ ટફ વન. વેલ, હું ઓલવેઝ ફેલિયર અને સક્સેસ આ બે ચીજો એક લાઈફની બે પહેલુઓ છે એવી રીતે જ માનું છું. ઘણી ચીજો જે તમે બહુ કામ કર્યું હોય અને બહુ જ એનીથી એક્સપેક્ટ કરતા હોય એમાંથી કંઈ જ ન મળે, અને ઘણીવાર nothing that you really are thinking so much about, that gives you so much satisfaction.
એટલે મને એવું લાગે છે કે સક્સેસ એન્ડ ફેલિયર ઇમ્પોર્ટન્ટ બિલકુલ જ નથી મારે માટે, પર્સનલી તો બિલકુલ જ નથી. મારે માટે ઇમ્પોર્ટન્ટ એ છે કે આઈ એન્ટરટેન માય ઓડિયન્સ વેલ એન્ડ દે આર હેપી વિથ વોટ દે આર સીઈંગ. They might not like me, they might not like the film or the play or the television or whatever, but they still connect with me. That is more important. Success, failure તો આવતો જતું રહેશે. એટલે આઈ ડોન્ટ રિયલી ગીવ ટુ મચ ઇમ્પોર્ટન્સ ટુ દેટ. હંસા જેવું પાત્ર હું રિયલ લાઈફમાં જોયું છે એમ નહીં કહું, પણ હા એક્સપિરિયન્સ કર્યા છે મેં એક બે એવા, પણ હંસા કર્યા પછી હું એક બે એવા લોકોને મળી અને એવી કોઈ પરિસ્થિતિઓ થઈ જેમાં મને રિયલાઇઝ થયું કે ઓ હંસા એટલું બધું ઓડ કેરેક્ટર નથી અને ઘણા બધા લોકો હંસા જેવા હોય છે. એટલે હા થોડા બહુ એક્સપિરિયન્સીસ મારા થયા છે. I think I was asked somewhere that any of the characters that I've played which I've improvised on which are different from my director's vision. No, I don't think so. Everybody એક ડિરેક્ટરના વિઝનની સાથે જ આપણે કામ કરવું પડે છે. ડિરેક્ટરના વિઝનથી દૂર યા રાઇટરના વિઝનથી દૂર આપણે જવાય નહીં. જે સ્ક્રિપ્ટ છે એ જ મૂળ છે, એ જ ફિલ્મ છે, એ જ પ્લે છે, એ જ બધું છે. ઇટ્સ અ બાઇબલ. આઈ વુડ કોલ અ સ્ક્રિપ્ટ અ બાઇબલ. એટલે એ જે સ્ક્રિપ્ટનું જે પેલું છે એ મારે માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. એટલે સૌથી ઇમ્પોર્ટન્ટ મારે માટે એમ પણ છે કે મારા ડિરેક્ટરને જે કહેવું છે એ સ્ક્રિપ્ટની થ્રુ એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે મારે માટે જેટલું બીજું બધું. એટલે મારું ઇમ્પ્રોવાઇઝેશન જો એ ડિરેક્ટરથી અગેન્સ્ટ જતું હોય તો હું નહીં કરું, તો હું કંઈ જુદું કરીશ, પાછું ઇમ્પ્રોવાઇઝ કરીશ, નવું ઇમ્પ્રોવાઇઝ કરીશ. એમાં મને કંઈ જ વાંધો નથી. ડાયરેક્ટર સાથે કામ કરીને ઇમ્પ્રોવાઇઝ કરીશ, પણ ડિરેક્ટરથી વિરુદ્ધ નહીં જાઉં હું ક્યારે પણ. I don't think that that's the way it works. You can't do that. As I just said, કે you can't work against a director's character. જે કેરેક્ટર સ્ક્રિપ્ટમાં છે ને એ જ કેરેક્ટર આપણે ક્રિએટ કરવાનું છે, એની જ સ્ટોરી મારે તમારી સુધી પહોંચાડવાની છે. એટલે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ફોર મી. I don't work against a director ever. I have done a little bit. There was a Gujarati play called Maina Gurjari. એની સાથે મેં શરૂઆત કરી, મારા માએ જ ડિરેક્ટ કર્યું હતું. એન્ડ એની પછી મેં એક દિનેશ ઠાકુરજી સાથે એક નાટક કર્યું હતું, બીવીઓ કા મદરસા. ઇટ્સ અ મોલિયર્સ પ્લે કોલ્ડ સ્કૂલ ફોર વાઇફ્સ. એટલે એ કર્યું હતું. એન્ડ દેન આઈ ડીડ એ લોકો સાથે જ હાય મેરા દિલ, એવા 2-3 નાટકો કર્યા હતા. અને દેન આઈ વેન્ટ ઇન ટુ સિનેમા. ઇટ વોઝ થ્રુ બીવીઓ કા મદરસા દેટ I was chosen for Kalyug. So once I started working સિનેમામાં તો થોડુંક મારું થિયેટર વાઇઝ ઓછું થઈ ગયું હતું. પછી મેં 2-3 ગુજરાતી નાટકો કર્યા, પણ હા બહુ થિયેટર મેં નથી કર્યું, પણ જોયું બહુ છે. થિયેટરના લોકો સાથે કનેક્ટેડ રહી છું. બેકસ્ટેજ બહુ કર્યું છે મેં મારી બહેન છે રત્ના, એમની સાથેનું એમનું જે થિયેટર ગ્રુપ છે એમાં બેકસ્ટેજનું કામ સખત કર્યું હતું. એની સાથે હું બહુ જ ઇન્વોલ્વડ હતી. એટલે આઈ હેવ ડન થિયેટર, આઈ બીન અ પાર્ટ ઓફ થિયેટર. વી હેવ નાઉ વી હેવ જસ્ટ ડન વી ડુ with my husband. I have started a theatre group. Pankaj and myself have started a theatre group. એટલે I've been doing theatre, yes. વધારે પ્રેમ કોની નાટકો અને સિનેમામાં વધારે પ્રેમ કોની સાથે? મને કોઈ પણ મીડિયમ સાથે પ્રેમ નથી. મારે મીડિયમ છે, મને એક્ટિંગ સાથે ખૂબ જ પ્રેમ છે. એટલે હું ઘણીવાર કહેતી કે ક્યાંય પણ ઊભા કરીને મને એક્ટિંગ કરાવી લો, હું કરવા માટે તૈયાર છું. ચાહે ટેલિવિઝન હોય, ચાહે સિનેમા હોય, ચાહે નાટક હોય, ચાહે સ્કૂલ પ્લે હોય, ચાહે ક્યાંય પણ હોય. તો માય હોલ થિંગ વોઝ I always loved acting and I still do. I only love acting. એટલે મીડિયમ કોઈ પણ હોય મને કંઈ જ વાંધો નહીં. વોટ્સ માય ડ્રીમ રોલ ઇન ગુજરાતી થિયેટર? A role which can give me a scope to perform something which my audience would enjoy and which is a strong character of Gujarat
from our literature, if we can ever come up with something from literature, I would love to be a part of that play. અને એક બહુ જ મને ઈચ્છા છે અને હું ઘણીવાર હોપ કરું છું કે કોઈ સાંભળીને મને આ ઓપોર્ચ્યુનિટી આપશે કે ભવાઈ કરીને એક ફોક થિયેટર છે આપણું જે બહુ જ મને બહુ જ ગમે છે અને આઈ થિંક ઇટ્સ અ ફેબ્યુલસ થિયેટર, ફોક થિયેટર એન્ડ ફોક પ્લીઝ. એ ભવાઈ સ્ટાઇલમાં આઈ વુડ લવ ટુ ડુ અ ગુજરાતી પ્લે બિકોઝ દેટ્સ વોટ આઈ ફાઇન્ડ એઝ કલરફુલ ગુજરાત ઇઝ ભવાઈ એન્ડ ઇટ્સ અમેઝિંગ. Do you discuss roles with Pankajji and what is his process? Yeah, well, we do discuss our roles. We discuss works once in a while. But हमारा घर में બધા જ actors છે. See, everybody is an actor and so there are lots of opinions about acting and about and Pankaj is I think a fabulous actor. એટલે મને એમની સાથે ડિસ્કસ કરવામાં થોડુંક પેલું લાગે. I listen to him a lot. ઘણું બધું મેં એમની પાસેથી શીખ્યું છે over all these years. અને તો we do discuss whatever I feel about the role I'm doing and he advises me, which is what it is. But his working pattern is very different from mine. એમનું જે કામ કરવાનું રીત છે એ મારાથી બહુ જ જુદી છે. એ બહુ જ ઇન્વોલ્વ થઈને બહુ જ સિરિયસલી કામ કરે ઓવર વોટ એવર હી ઇઝ ડુઈંગ. I want to enjoy my acting, so I do seriously enjoyable work. એવી રીતે હું કરું છું. So we work very differently, but we enjoy working together. Really, I mean, he's a fabulous co-actor. I enjoy it most. મા પાસેથી મેં એક્ટિંગની ટિપ્સ નહોતી લીધી ક્યારેય બિકોઝ મારી મા અને પાછું મારી સ્ટાઇલ ઓફ એક્ટિંગ ઇઝ વેરી ડિફરન્ટ. પણ મા સાથે મેં પહેલું મારું નાટક કર્યું હતું, એમને મને ડિરેક્ટ કર્યા હતા. એટલે એ પ્રોસેસમાં હું એમનાથી ઘણું બધું શીખી અને ઘણું બધું એમનું વાત સાંભળી બિકોઝ મને કંઈ જ એક્સપિરિયન્સ પણ નહોતો અને કંઈ જ એટલે કંઈક આમ વિચાર પણ નહોતો કર્યો કે હું એક્ટ્રેસ બનીશ કે એવી રીતે કંઈક નો. તો મારે માટે એ જે બોલતા એ એક ટીચિંગ હતું અને એ બધું મેં એમ્બાઇબ જરૂર કર્યું. પણ આફ્ટર અ પર્ટિક્યુલર ટાઈમ એમની એક્ટિંગની સ્કૂલ અને મારી એક્ટિંગની સ્કૂલ were very different. Yeah, she was a fabulous actor. I've just read somebody saying Deena Bin is she was a superb actress. But she was very different. Emni working pattern, our working pattern, the way we would choose our roles or the way we would do our roles would be very different. એટલે both the ways I learned from her and I didn't learn from her. બેવ ચીજો મેં કરી. She was a school by herself. But I learned more than any acting, I learned being a good person from her. Being a person who likes people, who enjoys watching people. એટલે લોકો સાથે એમનો કનેક્ટ બહુ જ હતો અને એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે ઇન એક્ટિંગ આઈ ફીલ ટુ બી એબલ ટુ કનેક્ટ વિથ પીપલ. જેટલા પણ લોકો એને બધાથી જ આપણે શીખી શકીએ. એટલે એ મને મારી માએ શીખવાડ્યું કે ચાહે એ ઘરમાં આપણને હેલ્પ કરતું કોઈ હોય કે કોઈ મોટા કંપનીનો CEO હોય, એ બધા જ તમને કંઈકનું કંઈક શીખવાડી શકે છે vis-a-vis યોર એક્ટિંગ, vis-a-vis એવરીથિંગ. એટલે દેટ ઇઝ સમથિંગ દેટ શી ટોટ મી દેટ બી હેપી વિથ પીપલ, લાઇક પીપલ, બી અ પાર્ટ ઓફ ધેર be with them, know them. That is how you will learn acting. That's મને ઘણી એનાથી મદદ મળી છે. Tell you about Mimi's role. I think please see the film and tell me how you like it. We enjoyed doing that film. બહુ જ મજા આવી હતી અમને ફિલ્મ કરવામાં. એટલે I think I would like to know the reactions of people કે કેવું લાગ્યું એમને. મને ગમતા ગુજરાતી કોણ? Who is your favorite actor? Oh, I don't have one favorite actor. I enjoy watching a lot of actors. And I enjoy certain roles done by certain people. કોઈ બીજા લોકો I enjoy watching. I enjoy watching performances. એ કોઈ પણ હોય. It doesn't matter.
ઘણીવાર એવું થાય છે કે not one actor can perform all roles well. There are a few who do that, and they are fantastic. One being my husband, I really think he has that capacity, and one being, um, well, Dustin Hoffman, and so I have a lot of those kind of favorites. I have liked almost all of what Pankaj has done, but there was a film called Blue Umbrella, and in which he played this wonderful character. So I enjoyed watching that film, and it's a lovely, બહુ સરસ પિક્ચર પણ છે અને બહુ સરસ પરફોર્મન્સ પણ છે પંકજનું. મારું મોસ્ટ ડિફિકલ્ટ કેરેક્ટર કયું? મને બધા જ કેરેક્ટર બહુ ડિફિકલ્ટ લાગે છે. હું જે દિવસે જેવું નવું ફિલ્મ યા નવું કોઈ નાટક યા નવું કોઈ શરૂ કરવા જાઉં ને તો મારા પેટમાં બટરફ્લાઇઝ હોય ને હું વિચાર ન કરી શકું ને બહુ જ ટેન્સ હોઉં કે આ કેવી રીતે કરીશ ને કેવી રીતે હું શું બટ આઈ ઓલવેઝ વેરી નર્વસ. તો મને બધા જ મારા કેરેક્ટર બહુ ડિફિકલ્ટ લાગે છે અને એ જ્યાં સુધી મારા પકડમાં ના આવે ત્યાં સુધી બધું જ મને ડિફિકલ્ટ લાગે છે. ઓનેસ્ટલી સ્પીકિંગ, આઈ જસ્ટ એન્જોય થિંગ્સ ઓનલી આફ્ટર મારા પકડમાં કેરેક્ટર આવી જાય પછી મને એ કામ કરવામાં સખત મજા આવે. પણ એ એક્સાઇટમેન્ટ કે હું કેવી રીતે એ કેરેક્ટરને પકડમાં લાવીશ એ પણ મને બહુ મજા આપે છે. એટલે ઇટ્સ અ ટુ-વે સ્ટ્રીટ. Upcoming Gujarati movie is a film, I think, I don't know what is the title, but Coconut Media ની જ film છે. So hopefully it will release soon. When do you get to see a sequel of Idhar Udhar? I don't think we'll be able to see a sequel of Idhar Udhar. So sorry. How was my journey from Hansa to Dhankor? Well, હંસા વોઝ એક બહુ ડિફરન્ટ કેરેક્ટર હતું ને ધનકોર એક બહુ ડિફરન્ટ કેરેક્ટર હતું અને એ બેઉને પ્લે કરવામાં મને એટલી જ મજા આવી છે. હંસા ઇઝ સમબડી જે મારા આઈ હેવ સ્ટીલ નોટ ગોટન ઓવર હર. એટલે શી ઇઝ સો મચ અ પાર્ટ ઓફ મી અને હજી પણ મને એવું નથી લાગતું કે આઈ હેવ ડન ઇનફ ઓફ હંસા. એટલે મને હજી પણ એવું લાગે છે કે હા હંસા કરીએ ને થોડી. એટલે એ પ્રોસેસ મને સખત ચાલ્યા કરે. ધનકોર ઇન ઇટ સેલ્ફ વોઝ અ કેરેક્ટર વિચ વોઝ સો સ્ટ્રોંગ અને વિચ આઈ પર્સનલી ફેલ્ટ that it was the strength in me that I had to get out. It was a difficult process because I had just been doing Hansa, but that it doesn't matter. It doesn't matter કે તમે કંઈ પહેલાં શું કર્યું ને હવે શું કર્યું. પણ I feel that the journey in itself is not a journey from Hansa to Dhankor. It's a journey from one character to the other. I did many characters in the middle also. So it was not directly two characters like that, but both of them I really enjoyed doing. Thank you, beta. Thank you everybody who is saying nice things about me. I really thank all of you. It's really, really nice to hear things. બહુ જ મજા આવે. મને બહુ જ સારું લાગે છે કે તમને મારું કામ ગમે છે. તો સંજય બંસાલીજી was amazing. Has always been amazing. As a director, I think he's fabulous. Improvisations and everything. His understanding of characters, his understanding of acting, એટલું સ્ટ્રોંગ છે અને ખૂબ ઇમ્પ્રોવાઇઝ કરવા દે છે. એવરીથિંગ he allows you to really live the character. And એ બહુ જ હેલ્પફુલ હતું મારા માટે when I was playing Dhankor. It was Sanjayji whose support was so strong that I really could create this character maybe. I would say that much. ગુજરાતી બોલું છું એનો આનંદ છે પણ હું ગુજરાતી છું અડધી પણ છું ગુજરાતી જ છું. My experiences of working with people in talented actors of Ram Prasad Ki Tervi. Again, a very dear film to me. મને બહુ જ ગમે છે એ ફિલ્મ કરતાં પણ મને બહુ જ મજા આવી હતી બિકોઝ બહુ જ સટલ કેરેક્ટર છે એને મારે એવી રીતે કરવાનું હતું જ્યારે જેવી રીતે કંઈ થઈ જ નથી રહ્યું there was no dramatic moment or anything. તો એટલે એ વખતે મારે I had to be that person. I had to be Amma. I just
એક મિનિટ માટે પણ હું કોઈ પણ બીજી યા કોઈ પણ બિકોઝ કઈ હું એ કેરેક્ટરમાંથી નીકળી જાત તો there was nothing that this character had to bring you back. So it was a wonderful experience, and what fabulous team of actors we had. Our director was superb. So બહુ જ અલગ એક એક્સપિરિયન્સ હતો એ મારે માટે, કેમ કે કંઈ પણ કોઈ રિએક્શન મારા પરફોર્મન્સથી કોઈને કંઈ રિએક્શન આવે એવું નહોતું. એટલે I just had to go with my instinct and my director's instinct કે everything is going right. એટલે it was a great experience. Will you go into direction in the future? I don't know, maybe. I'm not very sure as yet. I am enjoying acting, but direction, I don't know. Let's see. Well, takes doesn't bother me because again, as I said, improvisation is something that helps you in this process also, because you keep jitla pan takes hoy, doesn't matter, because you can improvise every time. You can do something new, thodu nanakdu, but you can do it new. So you will keep your excitement going. So it doesn't matter how many takes you are giving. Which director am I looking forward to working with? I would love to work with Sanjay Bansali ji again, really. And there are almost lots of directors. There's Lakshman Uttakarji, who's just done Mimi. I would love to work with him. There are still so many directors I haven't worked with, so I'm sure I would love to work with all of them. As I said, that what the most important advice that I received from my mother, who was a great actress, was basically that you must love people. Only then can you really create different characters, different people. So I personally enjoy being with people. અને ઘણી વખત મને એવું લાગે છે કે મને લોકો સાથે જેટલી મજા આવે છે, અને ઘણા અલગ અલગ કિસ્મના લોકો સાથે મજા આવે છે, એ મારી માની દેન છે મને. કેમ કે એમને પણ એવું જ હતું. શી યુઝ ટુ રિયલી love being with people. There is no favorite character of mine that I've played till date. All my characters I love, except for a few, maybe something that મેં કદી એવું કંઈ કામ કર્યું હોય જે મારે કરવું હોય, મજબૂરી થ્રુ કરવું પડ્યું હોય કે એવી રીતે. પણ અપાર્ટ ફ્રોમ દેટ મોસ્ટલી મને એવું લાગે છે કે મેં સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે મેં ઓલમોસ્ટ બધા કેરેક્ટર્સ મને એટલા જ ગમે છે જેટલા મેં કર્યા છે. આતિશ સાથે કામ કરવા માટે કોઈએ મને પૂછ્યું. I enjoyed being working with Atish and JD. હમણાં પણ મને એવું લાગે છે કે that is one team that I enjoy working with completely. Atish is one person who as a director creates તમારા સેટ ઉપર એટલી મજા કરાવે તમને અને એટલો રિલેક્સ કરી નાખે, અને પોતે એટલો સારો છે એઝ એન એક્ટર. વેન હી રીડ્સ આઉટ ધ લાઇન્સ તમને ઓલરેડી ખબર છે તમારે શું કરવાનું છે. એટલે આતિશ વોઝ અ એબ્સોલ્યુટ પ્લેઝર ટુ વર્ક વિથ. એટલે મને એવું લાગે છે and JD is again very sincerely right there as a producer, as an actor. એટલે both of them were, I think we worked great in Khichdi whenever we did work together. I think we have little time. So I personally feel that I've had a great time. Thank you so much. તમે બધા મને વોચ કરવા આવ્યા અને મારી સાથે વાતો કરી. અને આઈ થિંક આવા સેશન્સ આપણે કેટલી વાર કરી શકીએ એટલું સારું છે, બિકોઝ આ એક સરસ મીડિયમ છે લોકો સુધી પહોંચવાનો અને તમારી પણ વાત સાંભળવાનો અને મારી વાત કહેવાનો. એટલે થેન્ક યુ સો મચ કોકોનટ મીડિયા. થેન્ક યુ. It was great talking to all of you. Thank you so much, all of you. Thank you for being with me, and thank you for this opportunity.